नमस्ते एवरीवन, आई थिंक ऑल ऑफ यू हैव लर्न्ड लास्ट लेक्चर वेरी केयरफुली एंड ऑल ऑफ यू आर वेरी मच अंडरस्टैंड विथ बेसिक्स ऑफ कंप्यूटर्स. ओके, इन दैट सेशन वी हैव लर्न बेसिक फिनोमिना ऑफ द कंप्यूटर्स, कैरेक्टरिस्टिक्स ऑफ कंप्यूटर्स एंड द प्रोसेस ऑफ कंप्यूटर, हाउ कंप्यूटर इट वर्क्स. ओके, कम्प्यूटर कई रीते वर्क करे छे, कम्प्यूटर केवु होवु जोईए अने कम्प्यूटरना पार्ट्स कया कया छे, आ बधी वस्तु आपणे लास्ट लेक्चरमां भण्या. ओके, देन इन धीस लेक्चर अगेन वी गो फॉर प्रोसीड. ओके, आगळ જઈએ કે હવે પછી નેક્સ્ટ શું ભણવાનું છે. ઓકે, એ પહેલાં જે લાસ્ટ લેક્ચર હતો એની પહેલાંનો વેરી ફર્સ્ટ લેક્ચર, એમાં તમને મેં કમ્પ્યુટરની ડેફિનેશન આપી હતી અને કમ્પ્યુટરના ટાઈપ્સ ભણાવ્યા હતા, કેટલી કેટલી ટાઈપના કમ્પ્યુટર્સ હોય છે. ઓકે, એ વસ્તુ આપણે એમાં ભણ્યા હતા. તો એ જે કમ્પ્યુટર્સ હતું એમાં એની સાઇઝ ઉપરથી કમ્પ્યુટર્સ કહેવાય છે એ આપણે ભણ્યા હતા. સાઇઝ એટલે પર્સનલ કમ્પ્યુટર્સ, એટલે કે માઇક્રો કમ્પ્યુટર્સ, મિની કમ્પ્યુટર્સ, મેઇન ફ્રેમ કમ્પ્યુટર્સ અને સુપર કમ્પ્યુટર્સ. ઓકે, એટલે કમ્પ્યુટરનું ઇન્વેન્શન જે થયું હતું ત્યારથી લઈને અત્યારે કઈ કઈ ટાઈપના કમ્પ્યુટર્સ છે આવે છે એના ઉપર એને આપણે એના ટાઈપ્સ બતાવ્યા હતા. એ હતું એ કમ્પ્યુટરની સાઇઝ ઉપરથી હતું, તો એની ટાઈપ્સ છે. ટાઈપ્સને ઇંગ્લિશમાં ક્લાસિફિકેશન્સ પણ કહેવાય, ક્લાસિફિકેશન દેટ મીન્સ ધ ટાઈપ. ઓકે, તો આજે આપણે એના ઉપરથી આગળ જવાનું છે કે કમ્પ્યુટર્સ કેન બી ક્લાસિફાઈડ ઓન ધ બેઝિસ ઓફ ધ પ્રોસેસ. તમે આપણે પ્રોસેસ પણ લાસ્ટ લેક્ચરમાં ભણ્યા છીએ, રાઈટ? લાસ્ટ લેક્ચરમાં જે પ્રોસેસ ભણ્યા છે એની અંદર શું હતું કે બેઝિક પ્રોસેસ જે છે કમ્પ્યુટરની એમાં શું છે, તો કે ઇનપુટ, પ્રોસેસ અને આઉટપુટ. ડિપેન્ડિંગ ઓન ધેટ પ્રોસેસ એ કઈ ટાઈપની પ્રોસેસ કરે છે એના ઉપર પણ કમ્પ્યુટરના ટાઈપ હોય છે. એ ટાઈપ આજે આપણે ભણવાનું છે. એટલે જ્યારે જ્યારે તમને આગળના લેક્ચરની કાંઈ પણ જરૂર પડશે તો એને હું ફરીથી તમને યાદ કરાવી દઈશ. ઓકે, તો લેટ્સ કન્ટિન્યુ વિથ ધીસ સેશન, દેટ ઇઝ અવર ટુડેઝ સેશન, દેટ ઇઝ ક્લાસિફિકેશન ઓફ કમ્પ્યુટર્સ. ઓકે, સો નેક્સ્ટ વન દેટ ઇઝ ક્લાસિફિકેશન ઓફ કમ્પ્યુટર્સ બાય ડેટા પ્રોસેસિંગ. તમે જે પ્રોસેસમાં ડેટા આપો છો એના ઉપરથી કમ્પ્યુટરની ટાઈપ પડે છે. દેટ ઇઝ એનાલોગ કમ્પ્યુટર્સ, ડિજિટલ કમ્પ્યુટર્સ એન્ડ હાઇબ્રિડ કમ્પ્યુટર્સ. એના ઉપરથી ત્રણ ટાઈપના કમ્પ્યુટર ડેટા પ્રોસેસ ઉપરથી. એ જ વસ્તુ જે આપણે લાસ્ટ લેક્ચરમાં, લાસ્ટ ટુ લાસ્ટ લેક્ચરમાં ભણ્યા હતા એમાં હતું કે ડેટા કમ્પ્યુટરની ટાઈપ હતી એ કમ્પ્યુટરના સાઇઝ ઉપરથી હતી. મોટા કમ્પ્યુટર, એનાથી નાના કમ્પ્યુટર, એનાથી નાના કમ્પ્યુટર અને સાવ નાના કમ્પ્યુટર્સ એના ઉપરથી. એમાં પણ મેં તમને ત્યારે એક્ઝામ્પલ આપ્યું હતું કે આપણે પણ ક્લોથ જ્યારે ખરીદીએ છીએ ત્યારે સ્મોલ સાઇઝ, મીડિયમ સાઇઝ, લાર્જ સાઇઝ, એક્સેલ સાઇઝ, ડબલ એક્સેલ સાઇઝ, ઓકે, આ ટાઈપની લગભગ સાઇઝ આવતી હોય છે, રાઈટ? તો એવી જ રીતે અહીંયા એની સાઇઝ ઉપરથી તમારા ક્લોથનું બાકી બધું ફોર્મેશન બધું સરખું છે, પણ એ અલગ અલગ પર્સન માટે અલગ અલગ સાઇઝ. સેમ વે અહીંયા સાઇઝ ઉપરથી કમ્પ્યુટરના આપણે ટાઈપ્સ જોઈ લીધા. આજે આપણે કમ્પ્યુટરમાં પ્રોસેસ ઉપરથી એના ટાઇપ્સ જોવાના છે. તો એ ત્રણ પ્રોસેસમાં એનાલોગ, ડિજિટલ અને હાઇબ્રિડ. એ પ્રોસેસ કઈ ટાઈપની છે એ વસ્તુ પણ આપણે અહીંયા આ ફોર્મેશન ઉપરથી આપણે પ્રોસેસ કઈ થાય છે કમ્પ્યુટરમાં એ આપણે જોયું હતું. ઇનપુટ કે જ્યાં તમે ડેટા નાખો છો, હવે આ ડેટા જે ટાઈપનો હોય પ્રોસેસમાં તમે નાખો છો એના ઉપરથી જે કમ્પ્યુટરની ટાઈપ પડે છે ધેટ આર ધ ક્લાસિફિકેશન ઓફ ડેટા બાય પ્રોસેસિંગ. ઓકે, તો દેટ ઇઝ ડેટા. તેથી પ્રોસેસિંગમાં એટલે ઇનપુટમાં આપણે ડેટા નાખીએ છીએ ત્યારે આપણે ત્યારે પણ જોયું હતું કે ઇનપુટમાં તમે ડેટા ક્યાં ક્યાંથી આપી શકો છો, તો કે કમ્પ્યુટરમાં કીબોર્ડથી આપી શકો છો, માઉસથી ડેટા છે એ ક્લિક કરીને ક્યાંથી ક્યાંય પ્રોસેસમાં આપી શકો છો, સ્કેનરથી તમે ઇમેજ આપો છો, સ્પીકરથી તમે ઓડિયો આપો છો, રાઈટ? તો એ બધી છે એ ડેટા પ્રોસેસિંગ માટે તમે કમ્પ્યુટરમાં એન્ટર કરાવો છો. તો એ ડેટા કઈ ટાઈપનો છે એના ઉપરથી આખી ટાઈપ પડે છે. ધેટ આર ધ ક્લાસિફિકેશન ઓફ કમ્પ્યુટર બેઝડ ઓન ધ ડેટા પ્રોસેસિંગ. એ પહેલાં મારે તમને એક વસ્તુ કહેવાની છે કે જે વસ્તુ કે સિગ્નલ શું છે. ડેટામાં સિગ્નલ આવે અલગ અલગ ટાઈપના, તો એ વોટ ઇઝ ધ સિગ્નલ એ ડેફિનેશન પહેલાં આપણે ભણી લઈએ, પછી એના જે ટાઈપ છે એના લોગ એના ઉપર આપણે જઈએ.
તો એ સિગ્નલ જે છે એ આ ધીસ વન વોટ ઇઝ સિગ્નલ. સિગ્નલ આપણે ઘણી વખત તમે મોબાઈલ ઉપર વાત કરતા હોય તો તમે ક્યારેક એવી રીતે વાત તમે પોતે પણ વાત કરતા હશો અને કોઈને વાત કરતા સાંભળ્યા પણ હશે કે સિગ્નલ નથી મળતા, રાઈટ? તો વોટ ઇઝ વોટ આર ધ સિગ્નલ્સ, એ સિગ્નલ શું છે, રાઈટ? વોટ ધેટ ઇઝ સિગ્નલ ઇઝ એન ઇલેક્ટ્રોમેગ્નેટિક ઓર ઇલેક્ટ્રિકલ કરંટ દેટ ઇઝ યુઝડ ફોર કેરિંગ ડેટા ફ્રોમ વન સિસ્ટમ ઓર નેટવર્ક ટુ અનધર. ઓકે, આપણી પાસે સિગ્નલ છે એ ઇલેક્ટ્રિકલ સિગ્નલ હોય, ઇલેક્ટ્રોમેગ્નેટિક સિગ્નલ હોય. ઇલેક્ટ્રિક સિગ્નલ ક્યાં હોય, તો કે તમે જ્યાં લાઇટ ઓન કરો છો એ બધા સિગ્નલ આવે છે, એ કરંટ, આપણે ત્યારે એને કરંટ એવો વર્ડ યુઝ કરીએ છીએ, પાવર, પાવર આવે છે. તો એ કરંટ છે એ સિગ્નલ છે, એ શું કરે છે, તો કરંટને, પાવરને ઇલેક્ટ્રિક સપ્લાય જે છે 230 વોટ સપ્લાય જે છે, રાઈટ, એ 230 વોટ સપ્લાય જે છે એ આપણા GB સ્ટેશનથી આપણા ઘરના જે વાયરિંગ થતું હોય, જે મીટર આપેલું છે GB ત્યાં સુધી એ વાયર આવે છે અને ત્યાંથી આપણા ઘરમાં બધા કનેક્શન્સ આપેલા હોય છે સ્વિચબોર્ડમાં, તે ત્યાંથી તમે સ્વિચ ઓન કરો છો એટલે એ પાવર છે તમે કન્ઝ્યુમ કરો છો, યુઝ કરો છો, તો એ ઇલેક્ટ્રિકલ કરંટ છે. ઓકે, અને બીજું છે ઇલેક્ટ્રોમેગ્નેટિક કરંટ, કે જે તમે મોબાઈલ ફોનમાં ટાવર નથી મેળવો છો, ટાવર નથી આવતું એ વાત કરો છો, ઇન્ટરનેટ ડેટા કેબલ લ્યો છો, આ બધા છે ઇલેક્ટ્રોમેગ્નેટિક કરંટ છે. ઓકે, તો એ બધા શું કરે છે, તો કે તમને ડેટા છે એ ક્યાંથી, વાયર થ્રુ, તમે એ ડેટાને ક્યાંથી લેજો, તો વાયર થ્રુ એક જગ્યાએથી બીજી જગ્યાએ, GB સ્ટેશન, પાવર સ્ટેશનથી તમારા ઘર સુધી કરંટ આપે છે. તો એ શું છે કે ત્યાં જે પાવર જનરેટ થયું છે ત્યાંથી તમારા ઘર સુધી એ કરંટ પહોંચે, તો દેટ ઇઝ ધ સિગ્નલ. એ સિગ્નલ કેરી, તેને સિગ્નલ કહેવાય કે જે કાંઈ પણ ઇન્ફોર્મેશન કેરી એક જગ્યાએથી બીજી જગ્યાએ કરે. ઓકે, વન સિસ્ટમ નેટવર્ક અને નેટ, એક નેટવર્કમાંથી બીજા નેટવર્કમાં, એટલે તમે જીઓનો ફોન યુઝ કરો છો અને તમારી ફ્રેન્ડ છે એ વોડાફોનનો યુઝ કરે છે, તો જીઓના નેટવર્કમાંથી વોડાફોનના નેટવર્ક સાથે તમે વાતચીત કરો છો જે, તો એ ડેટાને તમને કનેક્ટ કરી આપે છે અને તમે કન્વર્સેશન કરો છો, એ છે એ ઇલેક્ટ્રોમેગ્નેટિક સિગ્નલ. ઓકે, તો આઈ થિંક યુ ઓલ ઓફ યુ આર વેરી મચ ક્લિયર વિથ વોટ ઇઝ સિગ્નલ. ઓકે, દેન સિગ્નલ કેન બી ઓલ્સો બી ડિફાઇન્ડ એઝ એન ઓબ્ઝર્વેબલ ચેન્જ ઇન ક્વોલિટી સચ એઝ ક્વોન્ટિટી. ક્વોલિટી એની ચેન્જ થાય એ પ્રમાણે ક્વોન્ટિટીમાં ચેન્જ થાય, એ વસ્તુ પણ તમે ઓબ્ઝર્વ કરો છો કે સિગ્નલ સ્લો હશે, તમને ઓછું કન્ઝમ્પશન, પાવર ઓછો, ડેટા ઓછો લઈ જતો હોય તો તમને ઓછો સંભળાય, રાઈટ? વચ્ચે વચ્ચે તમારે વાત કરતા હોય ત્યારે ડિસ્ટર્બન્સ આવતું હોય, રાઈટ? તો એમાં વચ્ચે બીજા નોઇઝ છે એડ થતા હોય તો ડિસ્ટર્બન્સ આવતું હોય, રાઈટ? તમારો જે ડેટા કેરી કરે છે એ ઓછો ડેટા કેરી કરે છે, જે બંચ ઓફ ડેટા છે એ ઓછો લઈ જાય તો પણ તમને સ્પીડ ઓછી આવે, તો તમને ઓછો વોઇસ ધીમે ધીમે સંભળાય, વોઇસ ક્લિયર ન સંભળાય અથવા તો કટકે કટકે વોઇસ સંભળાય, રાઈટ? તો એ બધી વસ્તુ છે, ધેટ ઇઝ કે સિગ્નલ છે એ એના જે ચેન્જીસ આવે એના ઉપરથી એમાં એ ડિફાઇન કરે છે અને વેરી કરે છે. કરંટમાં પણ એ જ વસ્તુ છે, જ્યારે કરંટ સ્લો હોય તો એ કરંટમાં તમને પાવર જે છે એ લાઇટ છે ગ્લો છે ઓછી થશે, રાઈટ? તો ધેટ આર ધ બેઝ ઓન ધ ચેન્જીસ ઓબ્ઝર્વેબલ ચેન્જ ઇન ક્વોલિટી સચ એઝ ક્વોન્ટિટી. એટલે ક્વોન્ટિટીમાં ચેન્જ થાય તો ક્વોલિટીમાં ચેન્જ થાય, વોઇસ ક્વોલિટી છે ઓછી આવે, પાવર કન્ઝમ્પશન એટલે લાઇટનું જે બ્રાઇટનેસ છે એ ઓછી આવે, રાઈટ? ધેટ આર ઓન ધ ક્વોન્ટિટી બેઝ. ઓકે, નાવ નેક્સ્ટ વન. નાવ વી હેવ ટુ આઇડેન્ટિફાય ફર્સ્ટ ધીસ ફિગર. આ બંને ટાઈમ વોચ છે. ઓકે, જે એક આલામની વોચ છે અને એક આ ડિજિટલ વોચ છે. આ એનાલોગ વોચ છે અને આ ડિજિટલ વોચ છે. આપણે એનાલોગ અને ડિજિટલ કમ્પ્યુટર્સને જુદા કરવા છે, એના માટે આપણને પહેલાં એનાલોગ ને ડિજિટલ શું છે એ વસ્તુ આપણે શીખવી પડશે. યુ હેવ ટુ અન્ડરસ્ટુડ વિથ ધીસ વન. ઓકે, તો ફર્સ્ટ ઓફ ઓલ સિગ્નલ ખબર પડી ગઈ, તો હવે નાવ એનાલોગ સિગ્નલ અને ડિજિટલ સિગ્નલ ખબર પડતી. તો એનાલોગ અને ડિજિટલ શું એ વસ્તુ માટે મેં આ ફિગર મૂકી છે, કે જેમાં તમને એક્ઝેક્ટ આઈડિયા જ આવે. તમે એનાલોગ વોચ છે એ જોતા હોય અને ડિજિટલ વોચમાં, બેમાં ડિફરન્સ ખબર જ છે,
એના લોક વચમાં તમને એક્ઝેક્ટ ટાઈમ નહીં ખબર પડે, તમે નિયર અબાઉટ આ એક્યુરેટ આન્સર નહીં હોય, જ્યારે આમાં તમને વિથ મિનિટ સેકન્ડનો ટાઈમ પણ તમને ખબર પડી જાય. એટલે એ એક્ઝેક્ટ આન્સર નહીં, ઓવરઓલ જે પર્ફોમન્સ છે એ તમને ઓવરઓલ ટાઈમ એટલો છે, નિયર અબાઉટ ટાઈમ આટલો છે તમને ખબર પડશે. અથવા તો તમે એના સેકન્ડમાં ખબર નહીં પડે, મિનિટમાં તો ખબર પડશે. અત્યારે આ વોચ જે છે એમાં 7 hours and 10 છે અને પછી 3 મિનિટ એટલે 13 મિનિટ્સ થઈ છે. તો યુ કેન સે ધેર 7 hours and 13 minutes. એ જ વસ્તુમાં અહીંયા ઉપર સેકન્ડ્સ થોડીક વહી ગઈ છે, એ વસ્તુ તમે નહીં કાઉન્ટ કરી શકો, પણ ડિજિટલમાં તમે આ વસ્તુ જે છે એક્ઝેક્ટ કાઉન્ટ કરી શકશો, રાઈટ? તો યુ કેન આઇડેન્ટિફાય ધીસ એનાલોગ એન્ડ સિગ્નલ. એનાલોગ છે વેરીએશન સાથે હોઈ શકે, ડિજિટલ છે એ પરફેક્ટ આપે. ઓકે, તો આ વસ્તુ જે છે એનાલોગ અને ડિજિટલનું આઇડેન્ટિફિકેશન. હવે આપણે એનાલોગ સિગ્નલ અને ડિજિટલ સિગ્નલ બે વચ્ચે જોઈએ. એનાલોગ સિગ્નલ જે છે એ કન્ટિન્યુઅસ વેરીએશન સાથે, આ સિગ્નલ જે આમાં આપ્યા છે એ એનાલોગ સિગ્નલ છે, રાઈટ? એ કન્ટિન્યુએશન વેરીએશન, આ તો મેં એક્ઝેટ ડ્રો કરેલા છે આમાં, પણ આમાં એક સાથે આમ આવે, પછી આ ઉપર જાય, પછી થોડીક વાર નીચે આવે, પછી ઉપર જાય પાછા, પછી નીચે આવે, રાઈટ? તો આ જે ચેન્જીસ સાથે જે સિગ્નલ્સ આવે એને એનાલોગ સિગ્નલ્સ કહેવાય. ધેટ ઇઝ ધ ડેફિનેશન ગિવન ઇન ધીસ વન. એનાલોગ સિગ્નલ ઇઝ અ કન્ટિન્યુઅસ સિગ્નલ ઇન વિચ વન ટાઈમ વેરિંગ ક્વોન્ટિટી રિપ્રેઝન્ટ્સ અનધર ટાઈમ બેઝડ વેરીએબલ. ઓકે, અહીંયા ટાઈમ જેમ વેરી થતો જાય એમાં વેલ્યુમાં શું ચેન્જીસ આવે છે એ તમને આપે છે. ઓકે, સૌથી પહેલાં જ્યારે હજુ શરૂઆત જ થયું હોય, તમે લેક્ચર સ્ટાર્ટ જ થયું હોય એના ઉપર જ આખા આપણે એક એક્ઝામ્પલ લઈએ કે હજુ લેક્ચર સ્ટાર્ટ જ થયું છે તો તમને આ તો લેક્ચરમાં પૂરેપૂરું આજના સેશનમાં કે આ વિડીયો મારે પૂરેપૂરો એક જ સાથે બેસીને કન્ટિન્યુઅસ વન સીટ ઉપર સાથે મારે એ સાંભળી લેવો છે. અથવા તો લેક્ચર તમે લાઈવ સાંભળતા હોય તો આજે મારે લેક્ચરમાં પહેલેથી ધ્યાન આપવું જ છે. તો ફર્સ્ટ 5 મિનિટ્સ 10 મિનિટ્સ સુધી તો તમે કન્ટિન્યુઅસ એક્ઝેક્ટ તમારું કોન્સન્ટ્રેશન હશે, પણ જેમ જેમ ટાઈમ પાસ થશે, 10 ની બદલે 15 ને 15 ની બદલે 20 મિનિટ જેમ ટાઈમ ફસશે એમ એના સિગ્નલ છે એ તમારું કોન્સન્ટ્રેશન છે એ થોડું થોડું લો થતું જશે, રાઈટ? ધેટ ઇઝ ધ વેરીએશન ઓફ સિગ્નલ. તો સિગ્નલમાં પણ એ જ વસ્તુ છે કે કન્ટિન્યુઅસ સિગ્નલ જ્યારે ફર્સ્ટ ટાઈમ એન્ટર થાય છે સિગ્નલ, ત્યારે એ એકદમ બુસ્ટઅપ સાથે આવશે, પછી થોડું વેરીએશન થશે તો થોડા થોડા લો થતા જાય એવું પણ બને, અથવા તો વચ્ચે ફ્લક્ચ્યુએશન આવે તો ડેટા જે છે એ એકદમ હાઈ ફ્લક્ચ્યુએટ થાય તો આ વેરીએશન અપ જાય ને પછી નીચે જાય, રાઈટ? તો ધીસ આર ધ એનાલોગ સિગ્નલ્સ. ઓકે, તો એને એનાલોગ જે ફ્લક્ચ્યુએશન વેરીએશન સાથે વર્ક કરે એને કન્ટિન્યુઅસ સિગ્નલ્સ છે, પણ વેરીએશન સાથે વર્ક કરે તો એને એનાલોગ સિગ્નલ કહેવાય. ધીસ કાઇન્ડ ઓફ સિગ્નલ વર્ક વિથ ધ ફિઝિકલ વેલ્યુઝ એન્ડ નેચરલ ફિનોમેના સચ એઝ નેચરલ જે ટાઈપ્સ હોય એના ઉપર આ વર્ક કરે છે. તો એ સિગ્નલ વર્ક્સ વિથ ફિઝિકલ વેલ્યુ, ફિઝિકલી જે અત્યારે લાઇટ વર્ક થતું હોય એ એક એક્ઝામ્પલ તો મેં તમને આપ્યું કે ફિઝિકલ કોન્સન્ટ્રેશન, તમે તમારું માઇન્ડ કોન્સન્ટ્રેશન જે છે એ લેક્ચર સ્ટાર્ટ થાય ત્યારે જે કોન્સન્ટ્રેશન હોય ને, લેક્ચર 30 મિનિટનો કમ્પ્લીટ થાય, 45 મિનિટનો કમ્પ્લીટ થાય ત્યારે તમારું માઇન્ડનું જે કોન્સન્ટ્રેશન હોય, આ બેમાં વેરીએશન આવે. ફિઝિકલ મુવમેન્ટમાં પણ વેરીએશન્સ જ આવશે, તમે થોડીક વાર એકદમ સ્ટ્રેટ બેઠા હશો, પછી થોડીક વાર થશે એટલે એકદમ કોન્સન્ટ્રેશન સાથે બેઠા હશો એટલે તમારું એકદમ સ્ટ્રેટ હશે. આ વસ્તુ અમે લેક્ચર જ્યારે લેતા હોય ને ત્યારે પણ ખ્યાલ આવી જાય કે તમારું કોન્સન્ટ્રેશન તમારા બોડી લેંગ્વેજ ઉપરથી એક્ઝેક્ટ ખ્યાલ આવી છે કે તમે એકદમ સ્ટ્રેટ બેઠા છો તો એ વસ્તુ આવે છે. પછી એ સ્ટ્રેટ થશે તો એ સાથે વર્ક થશે, અને પછી તમે થોડાક લો થશો એટલે તમારું બોડી લેંગ્વેજ પણ લો થાય, સ્ટ્રેટ હશે તમારે થોડાક બેક છે એ બેન્ડ વળીને વર્ક કરશે, પછી થોડાક બેન્ડ કરીને વર્ક કરશે, પછી છેલ્લે તો એવી પોઝિશન આવશે કે તમે સૂઈ ગયા હશો, રાઈટ? તો ધીસ આર ધ બેઝિક ફિઝિકલ વેલ્યુઝ. ઓકે, એન્ડ સચ એઝ અર્થક્વેક ફ્રિકવન્સી, વોલ્કેનો, સ્પીડ ઓફ વિન્ડ, વેઇટ, લાઇટ એક્સેટ્રા એક્સેટ્રા આર ધ સિગ્નલ્સ ધેટ આર વેરી વિથ ફિઝિકલ. ઓકે, સ્પીડમાં, લાઇટમાં, વેઇટમાં આ બધામાં સિગ્નલ્સ છે ચેન્જ થાય છે. ટેમ્પરેચર સેન્સર્સ આ પણ એક્ઝામ્પલ છે કે જ્યાં એનાલોગ સિગ્નલ્સનો યુઝ થાય. ટેમ્પરેચર સેન્સર, ટેમ્પરેચર વેરી થાય તો સેન્સરમાં તમને આપણને આજ ટેમ્પરેચર આટલું છે, ઘણી તમારા મોબાઈલમાં પણ આ વસ્તુ આવે છે કે ટેમ્પરેચર કેટલું છે,
રાઈટ આટલા ડિગ્રી ટેમ્પરેચર છે, સવારના 9 વાગે કેટલું હોય, 10 વાગે કેટલું હોય, 11 વાગે કેટલું હોય તમે જોઈ શકો છો, રાઈટ. એફએમ રેડિયો સિગ્નલ્સ, તમે એમાં સિગ્નલ્સ છે એ સેટ કરવા પડે છે, રાઈટ. તો એફએમ રેડિયો સિગ્નલ્સ, ફોટોસેલ્સ, ફોટોસેલ લાઇટ, લાઇટ જે છે એ લાઇટ લાઇટ ઉપરથી, એટલે કેલ્ક્યુલેટર છે એ ફોટોસેલ ઉપર વર્ક કરે છે કે એની ઉપર લાઇટ પડે એટલે એ વર્ક, એનું કામ ચાલુ થાય. જો લાઇટ બંધ થઈ જાય તો એનું કામ બંધ થઈ જાય. તો લાઇટના વેરિએશન ઉપર પણ એ વર્ક થાય છે. લાઇટ સેન્સર, ઓકે, ઘણા બધા એવા સેન્સર્સ છે, ઘણા બધી એવી ઇક્વિપમેન્ટ છે કે લાઇટ ઉપર વર્ક થાય, સનલાઇટમાં અને સનરેઝમાં, ઓકે. રેઝિસ્ટિવ ટચ, ઓકે, દેટ આર ઓલ્સો ધ વન એક્ઝામ્પલ ઓફ ધેટ, કે સિગ્નલ વિલ વર્ક ધેટ, ઓકે. ધીસ આર ધ એક્ઝામ્પલ ઓફ એનાલોગ સિગ્નલ્સ, ઓકે. દેન નેક્સ્ટ વન, હવે એનાલોગ સિગ્નલ ઉપર જે કમ્પ્યુટર વર્ક કરે એને એનાલોગ કમ્પ્યુટર કહેવાય, ઓકે. તો દેટ આર ધ એનાલોગ કમ્પ્યુટર ઇઝ અ ફોર્મ ઓફ કમ્પ્યુટર ધેટ મેઝર ધ કન્ટિન્યુઅસ ચેન્જેબલ ફિઝિકલ મેગ્નિટ્યુડ ઓફ ઇલેક્ટ્રિકલ, મિકેનિકલ ઓર હાઇડ્રોલિક ક્વોન્ટિટી ઓફ મોડલ પ્રોબ્લેમ સોલ્યુશન, ઓકે. એવા એવી જગ્યા કે જ્યાં કન્ટિન્યુઅસ ચેન્જ થતો હોય મેગ્નિટ્યુડમાં, એટલે મેગ્નિટ્યુડ એટલે ક્વોન્ટિટી, ક્વોન્ટિટી એટલે કેવી ક્વોન્ટિટી, તો ઇલેક્ટ્રિકલ ક્વોન્ટિટી. તો આજે ઇલેક્ટ્રિકલ પાવર છે એ 45 કિલોવોટ આવે છે, પછી એ 30 કિલોવોટ આવે છે, અગેઇન 50 કિલોવોટ આવે છે. આવું શું, આવી રીતે જે ઇલેક્ટ્રિકલ સિગ્નલ્સ જ્યાં આવતા હોય એ શું થાય, કન્ટિન્યુઅસ ચેન્જેબલ થાય છે, રાઈટ. તો એ કન્ટિન્યુઅસ ચેન્જેબલ વર્ક થતું હોય ત્યાં મિકેનિકલ, ઘણી વખત તમારે ફોર્સફુલી મિકેનિકલ વર્ક કોને કહેવાય, તો કે તમે એમને કંઈ ફોર્સ આપતા હોય, મેઇન પાવર યુઝ થતો હોય, તો ત્યાં વસ્તુ પણ એ મિકેનિકલ વર્ક થયું. કે એ મિકેનિકલમાં ક્યારેક પ્રેશર વધારે આવે, ક્યારેક ઓછું આવે, તમે ફોર્સ ઓછો આપો, મેઇન પાવર ક્યારેક વધારે આપ્યો હોય, તો એ મિકેનિકલ વર્ક છે, ઓકે. દેન હાઇડ્રોલિક ક્વોન્ટિટી, વોટર ઉપર, વોટર પાવર ઉપર યુઝ થતું હોય તો એ બધું હાઇડ્રો, વોટરનો ફોર્સ આવતો હોય ને એના ઉપર કંઈક વર્ક થતું હોય તો એ બધું હાઇડ્રોલિક ક્વોન્ટિટી છે. એના સોલ્યુશન માટે જે યુઝ થાય એ એનાલોગ કમ્પ્યુટર. એટલે આ જે કન્ટિન્યુઅસ ચેન્જીસ આવે એ ચેન્જીસના સિગ્નલ છે એ કમ્પ્યુટરમાં આપે, અને એના ઉપરથી એ આઇડેન્ટિફાય કરે કે સો એન્ડ સો વર્ક છે એનું આ સોલ્યુશન આ છે, ઓકે. તો એ પાવર ઓછો આવે છે તો ત્યારે ઓછું કન્ઝ્યુમ થાય છે, તો એનું આ યુઝ કરે છે, ઓકે. તો આ કોમ્પ્યુટર્સ જે છે એ યુઝ થઈ શકે. એના એક્ઝામ્પલ જે છે પ્રેશર, પ્રેશર મેઝર કરવું છે તો એના માટે કોમ્પ્યુટર યુઝ કરવું. હવે એનો એક્ઝેક્ટ આન્સર આપણે યુઝ કરવો છે તો એ પ્રેશર મેઝર કરવા માટે યુઝ થાય તો એ કોમ્પ્યુટર જે છે એ એનાલોગ કોમ્પ્યુટર. ટેમ્પરેચર મેઝર કરવા માટે, એટલે વેધર બ્રોડકાસ્ટનું ટેમ્પરેચર મેઝર કરવા માટે, વોલ્ટેજ મેઝર કરવા માટે, વોલ્યુમ મેઝર કરવા માટે કે ઘનતા કેટલી છે એ વસ્તુ, એ બધી ફાઇન કરવા માટે એનાલોગ કોમ્પ્યુટરનો યુઝ થાય છે. લાઇક ટેક અનધર એક્ઝામ્પલ, સ્પીડોમીટર ઇઝ ઇન અ વેહિકલ ઇઝ અનધર એક્ઝામ્પલ ઓફ એનાલોગ કમ્પ્યુટર, ઓકે. સ્પીડ કેટલી છે એની, આપણે સ્પીડમાં તમે થોડું ઘણું એ લીવર વધારે દો તો સ્પીડોમીટર છે એના વેરિએશન આપે છે, તો એ શું છે, એ એનાલોગ કમ્પ્યુટર છે. સિગ્નલ એને ઇનપુટ ક્યાંથી આવે છે, તો કે તમે જે એક્સલરેટર આપો છો, તમારું વેહિકલમાં જે લીવર આપો છો, તમે લીવર કહો છો, લીવર દો, રાઈટ. તો એ વેહિકલમાં જે લીવર આપો છો એ તમારું ઇનપુટ છે, એના ઉપરથી એ સ્પીડોમીટરમાં અંદર ટેકનિક મૂકેલી છે કે એના ઉપરથી એ સ્પીડોમીટરનો એરો છે એ વેરી થશે. તમે ફાસ્ટ કરશો તો એરો છે એ અપ જશે, સ્લો કરશો તો એરો છે ડાઉન થતું જશે, રાઈટ. તો ધેટ આર ધ એક્ઝામ્પલ ઓફ એનાલોગ કમ્પ્યુટર્સ. એનાલોગ કમ્પ્યુટર્સ આર યુઝડ ફોર સાયન્ટિફિક, એન્જિનિયરિંગ એન્ડ પ્રોસેસ કંટ્રોલ પર્પઝ. ત્યાં બધે ખાસ આ વસ્તુ કે જ્યાં રિસર્ચ ફેનોમેના વર્ક થતી હોય તો ત્યાં આ એનાલોગ કમ્પ્યુટરનો યુઝ થાય. સિન્સ દે ડીલ વિથ ધ ક્વોન્ટિટી દેટ આર કન્ટિન્યુઅસલી વેરિંગ ઇન નેચર, દે ગીવ ઓનલી એપ્રોક્સિમેટ રિઝલ્ટ, નોટ એક્યુરેટ રિઝલ્ટ, ઓકે. અહીંયા કન્ટિન્યુઅસ વેરી થાય છે એટલે તમને રિઝલ્ટ છે એ આપશે, પણ એપ્રોક્સિમેટ રિઝલ્ટ આવે, એક્યુરેટ રિઝલ્ટ એના લોકથી ન મળે. એટલે વેધર તમને આપ્યું છે તો એ વેધર છે એ એક્ઝેક્ટ નહીં આવે, રાઈટ. તમને વોલ્ટેજ આપે છે તો એક્ઝેક્ટ, કારણ કે જેવું એને રિઝલ્ટ તમને આઉટપુટ જનરેટ કર્યું એ ડ્યુરેશનમાં ઇનપુટમાં તરત ચેન્જીસ આવી ગયા, રાઈટ. તો એ એક્ઝેક્ટ તો આવવાનું જ નથી, કારણ કે કન્ટિન્યુઅસ વેરી થયા રાખે છે, દેટ્સ વાય એ રિઝલ્ટ એક્યુરેટ નહીં હોય. અધર એક્ઝામ્પલ આર ધ થર્મોમીટર, વોલ્યુમ કંટ્રોલ, ટીવી સેટ મીટર, એક્સેટ્રા એક્સેટ્રા, ઓકે. થર્મોમીટરમાં, વોલ્યુમમાં, આ બધામાં, વોલ્યુમમાં પણ તમે કન્ટિન્યુઅસ વેરિએશન આવતું હોય
તમે લાઈવ વોલ્યુમ સાંભળતા હોય, લાઈવ ડેટા કંઈ જોતા હોય, તો એમાં કન્ટિન્યુઅસ વેરીએશન્સ આવતા હોય તો તમને વોલ્યુમમાં પણ વેરીએશન્સ દેખાય. ઓકે, તો ટીવી સેટમાં પણ કન્ટિન્યુઅસ એ લાઈવ આવતું હશે તો, રેકોર્ડેડ આવતું હશે તો નહીં પ્રોબ્લેમ, પણ લાઈવ આવતું હશે તો તમને વિડીયોમાં ઓડિયોમાં બેયમાં ચેન્જીસ દેખાશે. ઓકે, તો ધીસ આર ધ એનાલોગ કમ્પ્યુટર્સ. નેક્સ્ટ વન, નેક્સ્ટ સિગ્નલ ઇઝ ડિજિટલ સિગ્નલ્સ. ડિજિટલ સિગ્નલ્સ છે એ સેમ એઝ સિમ્પલ એક જ મેગ્નિટ્યૂડથી વર્ક કરે છે. એ મેગ્નિટ્યૂડ ધેટ મીન્સ એનું ક્વોન્ટિટી, એની પાસે યા તો ઝીરો છે ને યા તો વન છે, ઓન છે કે ઓફ છે, આ બે વસ્તુ જેને જોવાની છે. ટાઈમ સાથે એ વેરી થશે. ઓકે, તો એ વેરીએશન જે છે એ સિગ્નલ છે એ સિક્વન્સમાં અને પરફેક્ટ આઉટપુટ જનરેટ કરશે. ઓકે, ડિજિટલ સિગ્નલ ઇઝ અ સિગ્નલ દેટ ઇઝ યુઝ ટુ રિપ્રેઝન્ટ ડેટા એઝ અ સિક્વન્સ ઓફ સેપરેટ વેલ્યુ એટ એની પોઈન્ટ ઇન ટાઈમ. એક જ ટાઈમમાં આ ટાઈમ વેરીએશન બતાવે છે, રાઈટ? આ ટાઈમ વેરીએશનમાં અહીંયા 10 સેકન્ડ પછી, 20 સેકન્ડ પછી, 30 સેકન્ડ પછી, 40 સેકન્ડ પછી, 50 સેકન્ડ પછી, રાઈટ? તો એ 50 સેકન્ડમાં જ્યારે 10 સેકન્ડ ઉપર હશે ત્યારે એનું ડેટા છે એ 1 છે. પછી જ્યારે 50 પછી જે 10 સેકન્ડ છે, પછી 20 સેકન્ડથી 10 to 20 સુધી પહોંચે ત્યાં સુધીમાં ડેટા 0 છે. અગેન 20 આવે, અગેન 1 થાય છે. 1 ક્યાં સુધી રહે છે કે જ્યારે 30 આવે છે ત્યાં સુધી. પછી ત્યાંથી અહીંયા બેક, ત્યાંથી અહીંયા આવશે તો એ વસ્તુ છે પાછી 0 થઈ જશે. આ શું છે? 1 0 1 1 છે એ 20 to 30 સુધી 1 રહે છે. અગેન 30 to 40ની વચ્ચે જે આવે છે ત્યારે પાછું 0 થઈ જાય છે. અગેન 40 to 50 જાય એટલે એ 1 થઈ જાય છે. આ જે એક આખું સેપરેટ વેલ્યુ સિક્વન્સ જનરેટ કરે છે દેટ આર ધ ડિજિટલ. એમાં ફિક્સ જ આવશે, 1 આવશે કે 0 આવશે, એમાં પોઈન્ટમાં વેલ્યુઝ નહીં આવે. હોલ ડિજિટ જે છે એ જ આખું ફાઇન્ડ આઉટ થઈ શકશે. ઓકે, તો આનાથી આપણને એક્યુરેટ રિઝલ્ટ મળશે. ઓકે, ઇટ કેન ઓનલી ટેક ઓન વન ઓફ ધ ફિક્સ્ડ નંબર ઓફ વેલ્યુ. કોઈ એક ફિક્સ નંબર જ આપશે, રાઈટ? યા તો એ 1 છે યા તો 0 છે, વચ્ચેની વેલ્યુ નહીં આવે. જ્યારે એનાલોગમાં શું હતું, એનાલોગની અંદર અહીંયાથી 0 થી વેરી થાય, 0.1 0.2 0.3 0.4 0.5 અપ ટુ પીક લેવલ સુધી 1 આવશે. પછી એ પાછું થોડુંક ડાઉન થતું જાય છે, પછી આ નેગેટિવ વેલ્યુ આવે, પછી પાછું અપ થતું જાય, પાછું એક પીક વેલ્યુ જે છે એક સેકન્ડ પૂરતી જ રહે, પછી વળી પાછું વેરીએશન ચાલુ થઈ જાય, વળી પાછું એ ડાઉન થાય. એ વેરીએશન જે છે એ વેરીએશન છે એ કન્ટિન્યુઅસ રહે છે, એટલે તમને એક ફિક્સ્ડ વેલ્યુ નથી મળતી. એ ફિક્સ્ડ વેલ્યુ અહીંયા ડિજિટલમાં મળશે. ઓકે, તો એ ફિક્સ્ડ વેલ્યુ યુ કેન ફાઇન્ડ આઉટ. ધીસ ટાઈપ ઓફ સિગ્નલ રિપ્રેઝન્ટ અ રિયલ નંબર વિધિન અ કોન્સ્ટન્ટ રેન્જ ઓફ વેલ્યુ. એક રિયલ નંબર આપે છે. નંબર કયો છે? તો અહીંયા મેં 10 આપ્યો છે, તો 0 to 10માં નંબર એક 1 જ છે. પછી 10 to 20માં 0 છે, 20 to 30માં 1 છે, રાઈટ? તો ધીસ ટાઈપ ઓફ સિગ્નલ યુ કેન રિપ્રેઝન્ટ. કમ્પ્યુટર્સ, સીડીઝ, ડીવીડીઝ આર એક્ઝામ્પલ ડિજિટલ સિગ્નલ. સીડી ને ડીવીડી છે એ ડિજિટલ સિગ્નલ ઉપર વર્ક કરે છે. ઓકે, નાવ નેક્સ્ટ વન, ઓન ધ બેઝિસ ઓફ ધેટ ડિજિટલ કમ્પ્યુટર. વોટ આર ધ ડિજિટલ કમ્પ્યુટર? ડિજિટલ કમ્પ્યુટર ડિઝાઇન ટુ પ્રોસેસ ડેટા ઇન ડિસ્ક્રિએટ ન્યુમેરિકલ ફોર્મ વિચ આર રિપ્રેઝન્ટ બાય ડિસ્ક્રિએટ સિગ્નલ યુઝિંગ બાઇનરી કોડ. નાવ હવે અહીંયા તમને ક્વેશ્ચન થશે, વોટ ઇઝ ડિસ્ક્રિએટ સિગ્નલ? ડિસ્ક્રિએટ સિગ્નલ ઇઝ જસ્ટ લાઇક અ કન્ટિન્યુઅસ ડેટા. ઇટ કેરી કન્ટિન્યુઅસ ડેટા. ડિસ્ક્રિએટ સિગ્નલ કન્ટિન્યુઅસ ડેટા. ડિસ્ક્રિએટ સિઝ આગળમાં જ જોયું કે આમાં જે છે એ 0 to 10 સુધીમાં એક જ સરખો ડેટા કેરી કરે છે, તો એ 1 ડેટા. તો ધીસ વન ઇઝ ડિસ્ક્રિએટ ડેટા. પછી 10 to 20માં એ 0 ડેટા કન્ઝ્યુમ કરે છે, કેરી કરે છે, તો એ 0 છે એ 10 સુધી કન્ટિન્યુઅસ રહ્યું તો એ ડિસ્ક્રિએટ થયું. ઓકે, તો એ ડિસ્ક્રિએટ ડેટા સિગ્નલ. ડિસ્ક્રિએટ સિગ્નલ્સ છે એ તમને એક ફિક્સ્ડ નંબર આપશે સ્ટુડન્ટનું. ઇટ ટેક ઓનલી ફિક્સ નંબર. તો એ ફિક્સ નંબર જે ક્રિએટ કરે છે એને ડિસ્ક્રિએટ સિરીઝ કહેવાય. ઓકે, એને એક્ઝામ્પલ હું આપું કે ડિસ્ક્રિએટ સિરીઝની અંદર તમે કાઉન્ટ કરો કે સ્ટુડન્ટ નંબર ઓફ સ્ટુડન્ટ્સ ઇન ક્લાસ. તો એમાં હું એક ફિક્સ નંબર જ આપીશ, ક્લાસમાં 15 સ્ટુડન્ટ છે કે 20 સ્ટુડન્ટ્સ છે. એમાં હું ક્યારે એવું નહીં કહી શકું કે 15.5 સ્ટુડન્ટ્સ છે, કારણ કે તમે હાફ તો કાઉન્ટ કરવાના જ નથી, રાઈટ? તો ધેટ ઇઝ કોલ્ડ ડિસ્ક્રિએટ ડેટા. તો અહીંયા સિગ્નલમાં પણ એક ફિક્સ નંબર જ એ આઉટપુટ આપે છે કે 0 કે 1.
રાઈટ? તો એ વન જે આપે છે એ એક સરખો ડેટા ક્રિએટ કરે છે. દેટ્સ વાય ડિજિટલ સિગ્નલ ઇઝ ડિસક્રિએટ સિગ્નલ કન્ટિન્યુઅસ ફિક્સ ડેટા. ઓકે, તો એને ડિસક્રિએટ ડેટા કહેવાય, ડિસક્રિએટ સિગ્નલ કહેવાય. નંબર્સ, લેટર્સ એન્ડ સિમ્બોલ્સ આર રિપ્રેઝન્ટેડ બાય કોડ બેઝડ ઓન અ બાઇનરી નંબર સિસ્ટમ કન્ટિન્યુઅસિંગ ઓફ ટુ ડિજિટ. કારણ કે ડિજિટલ કમ્પ્યુટર છે, ઝીરો અને વન આ બે ફોર્મમાં જ વર્ક કરે છે. આપણે આગળ ભણવાનું આવશે, ઝીરો અને વન ફોર્મ બાઇનરી છે. ઝીરો અને વન જે હોય એને બાઇનરી કહેવાય, અને એ કોડ છે એ બાઇનરી કોડ છે. એમાં તમારે નંબર છે આપવો છે, તો નંબરનો એનો કોડ છે એ તમારે મૂકવાનો ઝીરો વન ફોર્મમાં, એ એન્ટર કરવાનો. રાઈટ? ધ ડિજિટલ કમ્પ્યુટર મસ્ટ કન્વર્ટ ઓલ ડેટા ઇન બાઇનરી ફોર્મ. બધો ડેટા તમે 150 એન્ટર કરો છો, તો 150ને એ 0101 ફોર્મમાં કન્વર્ટ કરશે, એટલે બાઇનરી ફોર્મમાં કન્વર્ટ કરશે. તો આ જે બાઇનરી ફોર્મ છે એ એક કન્ટિન્યુઅસ ફોર્મ થશે, એ ફોર્મ છે એને ડિસક્રિએટ ફોર્મ કહેવાય. ઓકે, જનરલી રિઝલ્ટ્સ ફ્રોમ ડિજિટલ કમ્પ્યુટર આર એક્યુરેટ. એનાથી તમને એક્યુરેટ રિઝલ્ટ મળશે, પહેલાંમાં એક્યુરેટ એનાલોગમાં નહીં મળે. દે આર યુઝડ ફોર કાઉન્ટિંગ કેલ્ક્યુલેટિંગ નંબર્સ, ફોર એક્ઝામ્પલ કેલ્ક્યુલેટર, એડિંગ મશીન, કાઉન્ટિંગ મશીન, એક્સેટ્રા એક્સેટ્રા. ઓકે, તો એ બધું કાઉન્ટિંગ મશીન જે છે આપણે જે કરન્સી છે એને કાઉન્ટ કરવા માટે પણ નો મશીન આવે છે. તો એમાં શું છે, હાફ નોટ કે એવી હશે તો એ તમે કાઉન્ટ ન કરાવી શકો, તો એ કાઉન્ટિંગ મશીન જે છે એ અહીંયા યુઝ થશે. નેક્સ્ટ વન ઇઝ, અવર લાસ્ટ વન ઇઝ હાઇબ્રિડ કમ્પ્યુટર. હાઇબ્રિડ કમ્પ્યુટર, કમ્પ્યુટર ધેટ પ્રોસેસ બોથ એનાલોગ એન્ડ ડિજિટલ ડેટા ધેટ આર હાઇબ્રિડ કમ્પ્યુટર. કારણ કે હાઇબ્રિડ, તમે હાઇબ્રિડ ઘણું બધું સાંભળ્યું હશે. હાઇબ્રિડનો મિનિંગ જ થાય કે મિક્સર ઓફ ટુ ફેનોમેના, કોઈ પણ બે વસ્તુઓનું ફેનોમેના, દેટ મીન્સ વસ્તુ મિક્સચર ઓફ ટુ ફેનોમેના. ઓકે, તો એ ટુ ફેનોમેના મિક્સચર જે છે એ મિક્સચરને હાઇબ્રિડ કહેવાય. તો અહીંયા હાઇબ્રિડ કમ્પ્યુટરમાં આપણી પાસે બે સિગ્નલ છે, એનાલોગ અને ડિજિટલ, બેયનું એ મિક્સચર હોય તો એને હાઇબ્રિડ કમ્પ્યુટર કહેવાય. ધેટ પ્રોસેસ ઓન બોથ એનાલોગ એન્ડ ડિજિટલ. હાઇબ્રિડ કમ્પ્યુટર ઇઝ ડિજિટલ કમ્પ્યુટર દેટ એક્સેપ્ટ્સ એનાલોગ સિગ્નલ્સ, કન્વર્ટ ધેમ ટુ ડિજિટલ એન્ડ પ્રોસેસ ધેમ ઇન ડિજિટલ ફોર્મ. ઓકે, એનાલોગ, હવે તમારી પાસે ડેટા એનાલોગમાં જ છે, તો એ એનાલોગ ડેટા છે એમાં મૂકવાનું, એને ઇનપુટમાં એઝ એ ડેટા મૂકવાનો. પ્રોસેસ જે થશે એ પહેલાં એનાલોગને ડિજિટલમાં કન્વર્ટ કરી દેવાનું, અને પછી જે પ્રોસેસ થશે એ ડિજિટલ ફોર્મ થશે, અને આઉટપુટ થશે એ પણ ડિજિટલ ફોર્મ થશે. ઓકે, તો એ બંને ઉપર વર્ક કરે છે, દેટ્સ વાય હાઇબ્રિડ કમ્પ્યુટર. હાઇબ્રિડ કમ્પ્યુટર્સ આર વન ઇન વિચ ડિઝાયરેબલ કેરેક્ટરિસ્ટિક્સ ઓફ બોથ એનાલોગ એન્ડ ડિજિટલ કમ્પ્યુટર્સ આર ઇન્ટિગ્રેટેડ. બે એમાં વર્ક થાય છે, તે બે ટાઈપનું સિગ્નલનું વર્ક થાય છે, અને બે કમ્પ્યુટરની કેરેક્ટરિસ્ટિક્સ એની પાસે, એની બેની લાક્ષણિકતા એમાં હોય છે. ઇન એન ઇન્ટેન્સિવ કેર યુનિટ એનાલોગ કમ્પ્યુટર્સ મે મેઝર ધ પેશન્ટ્સ હાર્ટ રેટ, ટેમ્પરેચર, એક્સેટ્રા. આઈસીયુમાં, ઇન્ટેન્સિવ કેર યુનિટ આઈસીયુમાં હોય તો શું હોય, કન્ટિન્યુઅસ એમાં આપણે વોચ રાખેલી હોય છે, રાઈટ? તમને સિગ્નલ્સ જે બતાવે છે એ, અને બાજુમાં એના પલ્સ રેટ બતાવે છે. આ વસ્તુ શું છે, તો કે તમારામાં જે કન્ટિન્યુઅસ ચેન્જીસ આવે છે, પ્રેશર, બ્લડ પ્રેશરમાં ચેન્જીસ આવે, હાર્ટબીટ્સમાં ચેન્જીસ આવે છે, તો એ કન્ટિન્યુઅસ એ કેચ કરે છે. તો ડેટા શું થયો, એ કન્ટિન્યુઅસ ચેન્જેબલ ડેટા આવ્યો, દેટ ઇઝ એનાલોગ ડેટા. અને આ ડેટા તમે એ કમ્પ્યુટરમાં ફિટ કરશે અને તમને એક્ઝેક્ટ એમાં કાઉન્ટ કરીને આપશે. ઓકે, તો આ કન્ટિન્યુઅસ ચેન્જીસ સાથે ડેટા પણ કાઉન્ટ થાય છે, ઇનપુટ પણ આવે છે, પ્રોસેસેય થાય છે, અને કાઉન્ટિંગ પણ થાય છે. તો ધેટ આર બીકોઝ ઓફ અ હાઇબ્રિડ કમ્પ્યુટર. ઓકે, અને આ મેડિકલમાં આ જે ઇન્વેન્શન છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ ઇન્વેન્શન છે, કે જેનાથી આપણે બહુ ઇન્સેન્ટિવ આઈસીયુનું જે પ્રોસેસ છે એ ઇઝી થઈ જાય. ધ મેઝરમેન્ટ મે ધેન બી કન્વર્ટેડ ઇન ટુ નંબર્સ એન્ડ સપ્લાય ટુ ધ ડિજિટલ પાર્ટ ઓફ ધ સિસ્ટમ વિચ વિલ thereafter regulate the flow of certain medications. Okay, એટલે તમને મેઝરમેન્ટ જે છે કન્ટિન્યુઅસ આવે છે, તો એમાં કન્ટિન્યુઅસ જે મેઝરમેન્ટનો એ ફ્લો બતાવશે, ડિજિટલ પાર્ટમાં એ વસ્તુ ચેક કરશે, અને એના ઉપરથી તમે એને મેડિકેટ કરી શકો, કે એને કઈ ટેમ્પરેચર કે કઈ એનું સોલ્યુશન આપવું, કઈ મેડિસિન પેશન્ટને આપવી. ઓકે, ધે કેન બી યુઝ ફોર બોથ કાઉન્ટિંગ એન્ડ મેઝરિંગ. બંને માટે હાઇબ્રિડ કમ્પ્યુટર છે એ યુઝ થઈ શકે. ઓકે, સો દેટ્સ ઇટ. હિયર વી હેવ ડન ઓલ ધ ક્લાસિફિકેશન્સ ઓફ એનાલોગ, ડિજિટલ એન્ડ હાઇબ્રિડ કમ્પ્યુટર્સ. ઓકે, રાઇટ નાવ
in our computers. We also use our personal computers that we are used in lab that are also hybrid computers. We can use it as hybrid computers. We can use as digital computers only. ઓકે ડિજિટલ ડેટા ઇનપુટ આપો છો. જનરલી આપણે જે આપીએ છીએ અત્યારે રાઇટ નાઉ હું રેકોર્ડિંગ કરું છું તો મારો વોઇસ છે એ હું ઇનપુટ આપું છું તો એ એનાલોગ ઇનપુટ છે. એનું પ્રોસેસ થઈ અને એ જ વસ્તુ ત્યાં સેવ થશે અને એક આખું ફોર્મેશન ક્રિએટ કરશે અને વિડીયો ફાઇલ ક્રિએટ કરશે અને આ ફાઇલ હું કમ્પ્યુટરમાં સેવ રાખું છું તો એ ફાઇલ એન્ક્રિપ્ટેડ ફાઇલ છે. એ એન્ક્રિપ્ટેડ ફાઇલ દેટ ઇઝ બાઇનરી કોડ ફોર્મમાં ફાઇલ આખી સેવ થયેલી હોય અને એ ફાઇલને હું જ્યારે ત્યાં જ વિડીયો ફાઇલમાં મૂકીશ, જ્યારે હું ઓન કરીશ ત્યારે મને વિડીયો ફાઇલ બતાવશે, પણ હું જ્યારે એને અપલોડ કરીશ તો ત્યારે એ શું થયું કે ડિજિટલ સિગ્નલ્સ જ અપલોડ થશે. યુટ્યુબમાં હું અપલોડ કરીશ ત્યારે એ ડિજિટલ સિગ્નલ્સ જ અપલોડ કરશે, કારણ કે એ મારા કમ્પ્યુટર નેટવર્કમાંથી એ યુટ્યુબના નેટવર્કમાં ટ્રાન્સફર થાય છે. દેટ્સ વાય એ ડિજિટલ કમ્પ્યુટર્સ છે એ વર્ક થશે. લાઈક ધીસ ધીસ આર ધ હાઇબ્રિડ કમ્પ્યુટર્સ. સો વી હેવ યુઝ ધીસ. ઓકે, સો આઈ થિંક ઓલ ઓફ યુ કેન અન્ડરસ્ટેન્ડ ધીસ વન ક્લિયરલી. Okay, so till that, thank you very much.